હેલો ફ્રેન્ડ્સ, મારું નામ જીગર રાણા છે, જલારામ ઇન્ડસ્ટ્રીઝ આપણે. તો સાહેબ, હવે મેં અહીંયા પ્લાન્ટ ચાલુ કર્યો માર્ચ મહિનાથી, પરંતુ ત્યારે થોડી તકલીફો હતી સેલ્સ માટેની રીતે. તેના પછી મને મિત્ર થ્રુ મારા ખ્યાલ પડ્યો કે ભાઈ બાયોફ્યુલ કરીને એક છે આપણું, કે ભાઈ જ્યાંથી આપણે સેલ કરી શકીએ છીએ ઇઝીલી. થયો ત્યાં આવ્યા, ફેક્ટરી પર તમને થોડું સમજાવ્યું, પછી એમના જે ફીચર્સ છે એ બધી માહિતી આપી મને. તે પરથી આપણે જોવું તો ભાઈ સારું લાગ્યું મને. મેં સ્ટાર્ટ કર્યું, તેના પછી મને સારો રિસ્પોન્સ મળ્યો. પેમેન્ટ પણ ટાઈમલી થઈ જાય છે. માર્કેટની અંદર આપણે પાર્ટીઓ શોધવા જવી પડતી નથી, ઇઝીલી થઈ જાય છે અવેલેબલ. પ્લસ સાથે ટ્રાન્સપોર્ટેશનનું કશી બી અટકીએ છીએ આપણે તો જે અમને સારો સપોર્ટ કરે છે કે જે પણ સિસ્ટમની અંદર થાય છે જલ્દી શૂટ આઉટ થઈ જાય છે અમારા. અને તદુપરાંત જોઈએ તો અત્યાર સુધી 3 મહિનામાં 300 ટન ઉપરનું સેલ્સ ફેમસ. આગળના 6 મહિના માટે પણ 25 સુધી 3000 સુધીનું આપણી પાસે છે ઓર્ડર, જે ખૂબ સારી વાત. આમનો સપોર્ટ સારો છે ટીમનો એ સર, તેમજ જે આ છે પ્લેટફોર્મ એ સલાહ આપીશ કે ભાઈ બધાએ જોડાવવું જોઈએ અને સાથે રહેવું જોઈએ એમની, કે ભાઈ ખૂબ સારું છે આવું છે બધા માટે.